Welcome to the structure analysis 1. Degree of redundancy of grid. A grid is a plane structure composed of continuous members that either intersect or cross each other. All members of a grid generally lie in one plane. External load act normal to the plane of the grid and com- couple have their vector in the plane of the grid. સેમ વસ્તુ આપણે મિકેનિક્સ ઓફ સોલિડમાં સ્ટડી કરી ચૂક્યા. મિકેનિક્સ ઓફ સોલિડમાં જ્યારે આપણે પ્લેન ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પ્લેનનું સ્ટડી કર્યું એમાં આ વસ્તુ સ્ટડી કરી હતી પણ એમાં પર્ટિક્યુલર ગ્રીડ શબ્દનો યુઝ કરવામાં આવતો ન હતો. અહીં ગાડી ગ્રીડ શબ્દનો યુઝ કરવામાં આવે. ગ્રીડ એટલે એવી વસ્તુ કે જે બીમ અથવા કોલમની કન્ટિન્યુટીને જાળવી રાખતું હોય. ઘણીવાર કોઈ કોમ્યુનિટી હોલ જોયો હોય એની છત ઉપર જોઈએ ને તો બીમ હારમાળા હોય બીમની 3-3 ફીટે કોન્સ્ટન્ટ બીમ 3 ફીટે પહેલો બીમ 3 ફીટે બીજો બીમ ત્રીજો બીમ ચોથો બીમ 10-15-20 બીમ કોન્સ્ટન્ટ એક ડાયરેક્શનમાં એ જ રીતે બીજી ડાયરેક્શનમાં ક્રોસ બનાવતા હોય એ ટાઈપે ગ્રીડ બનાવતા હોય તો એવા સ્ટ્રક્ચરને ગ્રીડ કહેવામાં આવે. એ ટાઈપના સ્ટ્રક્ચર મોટા ભાગે મોટા કોમ્યુનિટી હોલ્સ અથવા મોટી ઇમારતોમાં જોવા મળતા હોય છે. Now we are going to differentiate between plane frame and grid. Frame અને grid વચ્ચે શું ડિફરન્સ છે તે આપણે જોઈ લઈએ. ફર્સ્ટ આપણે જોઈશું what is plane frame. A plane frame is a composed of member lying in one plane which are vertical, having axis of symmetry in that plane. The joint between the member are rigid. The applied force are lying in the plane of the structure. All external couples acting on the frame have their moment vector normal to the plane. The external stress resultant acting at any cross section of a plane frame member may consist of their force, bending moment and axial force. Degree of freedom for displacement at each joint of the plane frame are 2 translation and 1 rotation. Significant deformation are axial and flexor. Now we are going to grid. Grid. A grid is a plane structure composed of continuous members that either intersect or cross each other. All members of grid generally lie in one plane. ફ્રેમ સ્ટ્રક્ચરમાં એવું હોય છે કે એ વર્ટિકલ મેમ્બર્સના કન્સિડર કરવામાં આવે છે મોસ્ટલી અને ગ્રીડમાં હોરિઝોન્ટલ મેમ્બર પ્લસ એ એક જ મેમ્બર એક જ ટાઈપના મેમ્બરના એકબીજા પર લાઈન એક જ પ્લેનમાં એ રીતે કરવામાં આવે છે કે જે રીતે એ કોન્સ્ટન્ટ એની કન્ટિન્યુટી જાળવી રાખે. જેવું મેં એક્ઝામ્પલ આપી દઉં કોમ્યુનિટી હોલમાં સ્લેબ જે હોય છે એનામાં જે બીમની ગ્રીડ લાગેલી હોય છે એ. Second point, the joint between the member may be hinge or rigid. બરાબર છે. જ્યારે ફ્રેમ સ્ટ્રક્ચરમાં જે હોય છે એ રિજિડ હોય છે અને ગ્રીડમાં રિજિડ બી હોઈ શકે અને હિંજ બી હોઈ શકે. Third point, the applied force are normal to the plane of the structure and couple have their vector in the plane of the grid. કે જે કોન્સેપ્ટ એકદમ સિમિલર પ્લેન જેવું ફ્રેમ જેવું છે. The external stress resultant acting at any cross section of a grid member may consist of vertical force, bending moment and twisting moment. તો જ્યારે ફ્રેમમાં શિયર ફોર્સ બેન્ડિંગ મોમેન્ટ અને એક્સિયલ ફોર્સમાં કન્વર્ટ થતું હોય છે. આ કેસમાં કોઈ એક્સિયલ ફોર્સ જેવું હોતું નથી. Degree of freedom of displacement at each joint of grid are 2 rotation and 1 translation.
કારણ કે ફ્રેમ અને ગ્રીડ સિમિલર ટાઈપના સ્ટ્રક્ચર છે, એટલા માટે આમાં મોસ્ટ ઓફ ધ કોમન થિંગ કોમન રહેશે. બરાબર. સિગ્નિફિકન્ટ ડિફોર્મેશન આર ટોર્સનલ એન્ડ ફ્લેક્સરલ. જ્યારે પેલામાં એક્સિયલ હતું. એક્સિયલ એટલા માટે હતું કે ફ્રેમ એ યુનિટ સ્ટ્રક્ચર ટાઈપ બિહેવ કરે છે, જ્યારે ગ્રીડ એ કોમ્બાઇન્ડ સ્ટ્રક્ચર તરીકે બિહેવ કરે છે. તો એમાં મોનોલિથિકલી કોઈ સિંગલ ફોર્સ એક્સિયલ ફોર્સ લાગશે નહીં. હવે આવી જે ડીએસ માટેની જે ઇક્વેશન છે આપણું, degree of static indeterminacy for grid is given by ds is equal to 3m plus r minus 3j. હવે જોઈ લઈએ ગ્રીડના એક્ઝામ્પલ. ગ્રીડના એક્ઝામ્પલ બે રીતે સોલ્વ કરી શકીએ છીએ આપણે. ફર્સ્ટ મેથડ અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ ગ્રીડ, બરાબર. આ છે આપણું જોઈન્ટ જંકશન કે જે આપણને આપેલું છે ફિક્સ. તો આપણે ડાયરેક્ટ આપણા નોર્મ્સ ખબર છે, મેમ્બર આપેલા છે આપણને, બે જોઈન્ટ આપેલા છે આપણને 1 2 3, બરાબર. રિએક્શન કે જે ફિક્સ માટે એક ઉપર 3 હોય, તો આપણા જોડે બે ફિક્સ છે એટલે 3 દુ 6 થઈ જાય, એટલે આ થઈ ગયા 6. હવે આપણું જે ઇક્વેશન હતું ds is equal to 3m plus r minus 3j, એમાં મૂકીએ ds 3m is equal to 2, 3 દુ 6, 6 પ્લસ r જે આપેલા 6 ઓલરેડી, એ પાછા 6 લઈ લેવાના માઇનસ 3, અને જે જોઈન્ટ હતા 3 3 3 9, 7 પ્લસ 6 12 માઇનસ 9, એટલે આપણને મળશે 3. તો આ સ્ટેબલ ઇનડિટર્મિનેટ થર્ડ ડિગ્રી ઓફ સ્ટ્રક્ચર વિચ આર ગ્રીડ. સેકન્ડલી આપણે જોઈએ કે જે આપણું ફ્રેમ સ્ટ્રક્ચરનું જે આપણું મેથડ છે એનો યુઝ કરીએ તો ds is equal to r minus r, જે આપણે ડાયરેક્ટલી 3 મળી જાય છે. dsi is equal to 3 into c, c એટલે ક્લોઝ બાઉન્ડ્રી, જે ક્લોઝ બાઉન્ડ્રી આગળ 0, એટલે ડાયરેક્ટ આપણને મળી જશે ds is equal to 3, એટલે આપણે ત્યાંથી વેલ્યુ પુટ કરી લઈએ. ઓલવેઝ ધ્યાન રાખવાનું આ એક્ઝામ્પલમાં આ જ મેથડ યુઝ કરવાનો મસ્ટ ટ્રાય કરવાનો, શોર્ટકટ ન યુઝ કરવો. ચલો એક સેકન્ડ એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. સેકન્ડ એક્ઝામ્પલમાં 1 2 3 એલિમેન્ટ આપેલા છે, એલિમેન્ટ 1 એલિમેન્ટ 2 એલિમેન્ટ 3, બરાબર છે. જોઈન્ટ્સ આપેલા છે 1 2 3 4 5 6 7 અને 8, એટલે મેમ્બર કેટલા થઈ ગયા આપણા જોડે 1 2 3 4 5 6 અને 7. એ જ રીતે રિએક્શન સપોર્ટ 1 2 3 4 5 6 6, ઈચ સપોર્ટ પર 3 રિએક્શન આવતા હોય 6 into 3 6 18 18 રિએક્શન મળશે. હવે એ જ ઇક્વેશનમાં વેલ્યુ પુટ કરીએ 3m plus r minus 3j, આપણને મળી જશે આપણી વેલ્યુ 15. તો સ્ટેબલ ઇનડિટર્મિનેટ 15th ડિગ્રી, બરાબર. આ જ રીતે બીજા એક્ઝામ્પલ પર આવશે. આપણે દરેક એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીશું નહીં, અમુક એક્ઝામ્પલ તમે તમારી રીતે સોલ્વ કરો. ઇન કેસ ઓફ એની ડાઉટ લેટ મી નો. હવે આવી ગયું ડિગ્રી ઓફ રિડન્ડન્સી ઓફ સ્પેસ સ્ટ્રક્ચર. સ્પેસ સ્ટ્રક્ચર અને નોર્મલ સ્ટ્રક્ચરમાં જે વેરિએશન છે એ રિએક્શન પર નથી, પણ મોસ્ટલી એ ઇક્વિલિબ્રિયમ ઇક્વેશન કે જે આપણી કન્ડિશન છે ઇક્વિલિબ્રિયમ એના ઉપર હોય છે, કે જે આપણી ઇક્વિલિબ્રિયમ કન્ડિશન નોર્મલ સ્ટ્રક્ચર માટે 3 હતી એ સ્પેસ સ્ટ્રક્ચર માટે 6 થઈ જાય છે. પેલામાં સમેશન ઓફ h સમેશન ઓફ v અને સમેશન ઓફ m is equal to 0, એટલે r સ્મોલ r is equal to 3 થતા હતા. ઇન ધીસ કેસ સમેશન ઓફ f ફ્લેક્સરલ x y અને z, બરાબર, એ 0 થાય. એ જ રીતે મોમેન્ટમાં m x y અને z ત્રણેય ડાયરેક્શનમાં 0 થાય, એટલે એ 0, બરાબર. એટલે એના ઉપરથી આપણને મળી જશે. પર પિન જોઈન્ટ સ્પેસ ટ્રસ
ત્રણ કન્ડિશન છે. આપણી જે પિન જોઈન ટ્રસ્ટની કન્ડિશન હતી એ m પ્લસ આર ઇઝ ઇક્વલ ટુ 2j, m પ્લસ આર ગ્રેટર ધેન 2j, m પ્લસ આર લેસ ધેન 2j હતી, જે કન્વર્ટ થઈને 3j પર થઈ ગઈ. બાકી બધી કન્ડિશનો એઝ ઇટ ઇઝ. અહીંયા માટેનું ઇક્વેશન સિમિલર રહેશે, પણ એની વેલ્યુઝમાં વેરિએશન આવી જશે. dse is equal to r minus r is equal to r minus 6, dsi is equal to m plus r minus 3j. બરાબર, પેલામાં 2j હતું અને પેલામાં r minus 3 ની r minus 3 હતું એની જગ્યાએ r minus 6, m plus r minus 2j ની જગ્યાએ m plus r minus 3j એક વેલ્યુ પુટ થઈ. એટલે આ વસ્તુ એક વેલ્યુ એટલા માટે આ ક્લિયર કરું છું કે તમે લોકો જ્યારે ત્યારે સ્ટડી કરશો આગળ તો આ નાની નાની વસ્તુઓ ધ્યાનમાં નથી રહેતી હોતી, તો એને કન્સેપ્ટ ક્લિયર કરવા માટે એક વસ્તુનું ધ્યાન રાખવું પડતું હોય. એનું ફાઇનલ ઇક્વેશન અને માસ્ટર ઇક્વેશન છે ds ઇઝ ઇક્વલ ટુ m પ્લસ r માઇનસ 3j, જે ઓલામાં 2j હતું. બરાબર છે. હવે આપણે સ્પેસ ટ્રસ્ટના એક્ઝામ્પલ લઈ લઈએ. હવે આપણે જે રીતે દેખાય છે એ રીતે 3 ડાયમેન્શન સ્ટ્રક્ચરમાં એઝ્યુમ કરવાનો ટ્રાય કરી શકીએ. આ 1, 2 અને 3. બરાબર છે. આ એક પિરામિડ ટાઈપ સ્ટ્રક્ચર થઈ ગયું. પિરામિડના 3 ખૂણા 1, 2, 3. આ ચોથો ખૂણો. બરાબર. આ ખૂણા પરનો સપોર્ટ, આ ખૂણા પરનો સપોર્ટ અલગ, આ ખૂણા પરનો સપોર્ટ અલગ. ચલો એની જે રિક્વાયરમેન્ટ છે આપણું ઇક્વેશન માટેની ઇક્વેશન છે ds ઇક્વલ ટુ m પ્લસ r માઇનસ 3j. તો ફર્સ્ટ રિક્વાયર્ડ મેમ્બરની જે મેમ્બર માટે જોઈ લઈએ. 1, 2, 3, 4, 5 અને 6 મેમ્બર થઈ ગયા 6. જોઈન્ટ જોઈ લઈએ 1, 2, 3 અને 4, 4 જોઈન્ટ. r જોવાના છે. r જોવા માટે સિમ્પલી સપોર્ટેડ હતો તો આપણે 2 લેતા હતા, પણ આ કેસમાં 3 લેવાના, કારણ કે હવે આપણે સ્પેસ ફ્રેમમાં સફર કરી રહ્યા છે એટલા માટે. તો આ ઈચના 3, તો 3 into 3 is equal to 9. તો ds is equal to r minus r, 9 minus 6 is equal to 3. આપણું માસ્ટર ઇક્વેશનમાં મૂકી દઈએ. ds is equal to m plus r minus 3j, m is equal to 6, r is equal to also 6, minus 3 to join the number of 4. તો થઈ ગયું 0. સ્ટેબલ ડિટર્મિનન્ટ સ્ટ્રક્ચર. એ જ રીતે actually behavior અને actually structural point of view જે ફ્રેમ ટ્રસ હોય એનો ડાયાગ્રામ આ રીતે થતો હોય છે. જનરલી કોઈ પણ જગ્યાએ આપણે આરામથી જોઈ શકીએ કે આ શેડ બનાવેલો હોય નાનો, ઇવન કેન્ટીનનો કોઈ શેડ હોય એનું બી સ્ટ્રક્ચર સિમિલર ટાઈપનું હોતું હોય છે. તો બસ આજ આપણે વેલ્યુ જોઈ લઈએ m પ્લસ r માઇનસ 3j માટેની. મેમ્બર કાઉન્ટ કરી લઈએ. મેમ્બર આપણા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. બરાબર છે. પણ અહીંયા તો મેમ્બર કંઈક અલગ જ કહી રહ્યા છે આપણે. તો આપણે ફરીથી કાઉન્ટ કરીશું. there is some mistake. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને 17. આપણે આ મેમ્બરને એક સિંગલ કાઉન્ટ કરતા હતા એટલા માટે એક મિસ્ટેક થતી હતી, પણ હવે 17 મેમ્બર થઈ ગયા આપણે. બરાબર. આર રિએક્શન ઈચ જોઈન્ટ પર 3, બીકોઝ રોલર સપોર્ટ હોવા છતાં પણ ફેસ સ્પેસ સ્ટ્રક્ચર છે એટલા માટે 3 ડાયરેક્શનમાંથી 3 રિએક્શન આવશે. એટલે 4 into 3 12, એટલે આપણને મળી ગયા 12. જોઈન્ટ જોઈ લઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ બધી વેલ્યુ પુટ કરીએ આપણા ઇક્વેશનમાં તો આપણને એનામાંથી -7 મળશે. તો અનસ્ટેબલ સ્ટ્રક્ચર કેલ્ક્યુલેટ થાય છે અહીંયાથી. બરાબર. હવે આવશે
degree of redundancy of space frame. બાકીના દરેક ટર્મ સિમિલર રહેશે. જૂના જે વેલ્યુ હતી એમાંથી અમુક વેલ્યુ ડબલ થઈ જશે. DSI જે 3C હતી એની 6C થઈ ગયું કારણ કે આપણા રિએક્શન સ્મોલ r એની કેપેસિટી ડબલ થઈ ગઈ. ડિગ્રી ઓફ એક્સટર્નલ ઇનડિટર્મિનન્સી r minus r ds is equal to dse plus dsi. બરાબર. ઓલ્ટરનેટિવ ઇક્વેશન જે હતું આપણું ds is equal to 6m plus r minus 6j થઈ જશે. સેમ વસ્તુ ફ્રેમ જોઈ લઈએ. ફ્રેમ સ્ટ્રક્ચર એટલે એવું સ્ટ્રક્ચર થઈ ગયું કે આપણે કોઈ પણ બંગલો હોય કે જે આરસીસી કન્સ્ટ્રક્શન કરેલું હોય એ બંગલાના ફ્રેમ સ્ટ્રક્ચર કહી શકીએ, અથવા કોઈ 5 માળની 10 માળની 50 માળની બિલ્ડિંગ કે જેને આપણે ઇઝીલી ફ્રેમ સ્ટ્રક્ચર કહી શકતા હોઈએ છીએ. ચલો આ એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. એક એક્ઝામ્પલ આપેલો છે. ફિક્સ સપોર્ટ હોય તો 6 રિએક્શન, રોલર હોય તો 3, સિમ્પલ હોય તો બી 3. બરાબર. આ વસ્તુ એક ધ્યાન રાખવાની. અહીં એક કટ આપેલો છે એટલે આપણે અહીંના મેમ્બર કેલ્ક્યુલેટ કરશું. 1 2 3 4 5 6 7 અને 8. બરાબર છે. 8 મેમ્બર થઈ ગયા. જોઈન્ટ ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8. જોઈન્ટ પણ 8 થઈ ગયા. રિએક્શન ગણી લઈએ. 4 into 6 ઈચના 6 into 4 24. સ્મોલ r જે 6 આપણને આપેલો છે. સેકન્ડ સી આપણને આપેલા છે 4. બરાબર છે. તો 4 કોર્નરમાં એક જ ક્લોઝ છે એ છે એટલે સી આપણું થશે 1. આ 1 આ 2 3 અને આ 4 એક સાઈડથી ઓપન હોવાથી એના ક્લોઝ ક્વોન્ટિટીમાં આપણે કન્સિડર કરશું નહીં. ds is equal to r minus r. અહીંયા ગાડી મિસ્ટેક થયેલી છે આ લોકોની લખવામાં. અહીંયા 1 આવો જોઈએ. ચલો આપણે આગળ જોઈ લઈએ. DSE is equal to r minus r. 24 minus 6 is equal to 18. Stable indeterminate 18th degree. DSI is equal to 6 into c. 6 into 1 is equal to 6. જો અહીંયા કરેક્શન આવી ગયું. c is equal to 1. અહીં 4 ખોટું છે એટલે કરેક્ટ કરી લેજો તમારા બુકમાં. Stable indeterminate 6 degree. ds is equal to dse plus dsi is equal to 18 plus 6 is equal to 24. Alternatively values put કરશું તો પણ સિમિલર એક્ઝામ્પલ આવશે.